डियर स्टूडेंट गुड मॉर्निंग श्री सहजानंद प्राथमिक शाळाना ऑनलाइन क्लास में हूँ मिस खुशबू आप सबनो वेलकम करू छू। जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, आज आप समरसपोथी भाग बे में यूनिट नंबर 12 भणवानुं छे। ए पेलाना अगाउना लेक्चर नी अंदर मैं तमने यूनिट नंबर 12 सरल अंग्रेजी में भणाव्युं हतुं अने आपणे शीख्युं हतुं, ठीक छे। तो आज आप समरसपोथी में भणीशुं। यूनिट 12 नुं नाम छे वॉट इज धेट। धेट एटले पेलू, वॉट एटले शूँ अने इज एटले छे। पेलू शू छे, जेम आपणे सरल अंग्रेजी में भण्या कि ज्यारे वॉट इज धेट एम प्रश्न पूछवामां आवे छे तो एनो जवाब ईट वडे आपवामां आवे छे। जेम के अहींया तमने कंईक शब्दों आप्या छे ए पहेला पाका करिए। वेन, वी ए एन, जाळी, एन ई टी एटले के नेट, वेन एटले के वान, नेट एटले जाळी। पछी आप्युं छे बंदूक तो जी यू एन एने बोलाशे गन। एवी रीते डब्बो तो टीन, ઉંદર એટલે રેટ, નળ તો ટેપ, શું તો વોટ, છે તો ઇઝ અને પેલું એટલે ધેટ। તો આ શબ્દો તમારે લખવાના છે અને અગાઉ પણ તમને હોમવર્કમાં આપેલા છે। આ રિવિઝન વિડીયો જેવું જ સમજો, કારણ કે જે સમરસપોથીમાં જે વસ્તુ આપી છે ને એ જ આપણે સરળ અંગ્રેજીમાં પણ ભણ્યા। હવે જો અહીંયા તમને વાક્યો આપ્યા છે કે શબ્દોનો ઉપયોગ કરી નમૂના મુજબ વાક્યો બનાવો અને તેનું ગુજરાતી કરો। હવે પહેલાં તો શબ્દ બનાવવાનું છે અને તેનું ગુજરાતી કરવાનું છે। અહીંયા આપ્યું છે ટીન, તો ટીન એટલે ડબ્બો, આપણને ખબર હોવી જોઈએ કે ટીન એટલે ડબ્બો થાય। ઇટ ઇઝ અ ટીન, તે ડબ્બો છે। તો જો અહીંયા મેં લખ્યું, અહીંયા લખેલું છે તે ડબ્બો છે। એવી રીતે અહીંયા તમને આપ્યું છે ગન, જી યુ એન, ગન એટલે બંદૂક, અને તમને ઇટ વડે એનો જવાબ આપેલો છે કે ઇટ ઇઝ અ ગન, મારી સાથે બોલજો। ઓકે, ગન આપ્યો છે શબ્દ, એનું વાક્ય બનાવ્યું આપણે ઇટ ઇઝ અ ગન, એનું ગુજરાતી લખ્યું તે બંદૂક છે। નંબર ટુ પર આપ્યું છે ટેપ, ટી એ પી, ટેપ એટલે આપણને ખબર હોવી જોઈએ કે નળ થાય, તો એનું વાક્ય છે ઇટ ઇઝ અ ટેપ, તે નળ છે। તો અહીંયા ગુજરાતી મેં લખ્યું છે કે તે નળ છે। નંબર થ્રી આપ્યું છે રેટ, આર એ ટી, રેટ એટલે ઉંદર, ઇટ ઇઝ અ રેટ, બોલો ઇટ ઇઝ અ રેટ એટલે કે તે ઉંદર છે, જુઓ અહીંયા લખેલું છે તે ઉંદર છે। નંબર ફોર ઇટ ઇઝ અ વેન, તો તે વાન છે, ઇટ ઇઝ અ વેન, તે વાન છે। એન્ડ નંબર ફાઇવ ઇટ ઇઝ અ નેટ, તે જાળી છે। વાક્યો બોલીશું પહેલેથી, મારી સાથે બોલજો, ઇટ ઇઝ અ ટીન, ઇટ ઇઝ અ ગન, ઇટ ઇઝ અ ટેપ, ઇટ ઇઝ અ રેટ, ઇટ ઇઝ અ વેન, ઇટ ઇઝ અ નેટ। હવે ત્રીજો પ્રશ્ન જુઓ કે શબ્દોનો ગુજરાતી શબ્દોના અંગ્રેજી ઉચ્ચાર નમૂના મુજબ લખવાના છે। અહીંયા તમને આપ્યું છે બંદૂક, તો બાજુમાં છે ગન। એવી રીતે આપ્યું છે નળ, તો એનો ઉચ્ચાર લખ્યો ટેપ, ડબ્બો તો ટીન, જાળી તો નેટ, ઉંદર તો રેટ, શું તો વોટ, તે તો ઇટ। ટેપ એટલે નળ, નળ એટલે ટેપ, ડબ્બો એટલે ટીન, જાળી એટલે નેટ, અને નેટ એટલે જાળી। ઉંદરને અંગ્રેજીમાં બોલીશું રેટ, અને રેટનું ગુજરાતી ઉંદર। શું એટલે વોટ, અને ઇટ એટલે તે। આવી રીતે લખી દેજો। હવે નંબર ફોર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નમૂના મુજબ પ્રશ્નોના ઉત્તર અંગ્રેજી ઉત્તર લખો। હવે આ પણ પરીક્ષામાં પૂછાય છે અને ખાસ યાદ રાખજો, એક્ઝામમાં આવું પૂછે ને તો તમને આવડવું જોઈએ। પહેલાં પૂછ્યું છે વોટ ઇઝ ધેટ, કે પેલું શું છે, પ્રશ્ન પૂછ્યો છે, કૌંસમાં આપી દીધો જવાબ તમને ગન। હવે તમને એ શબ્દ આપ્યો છે ને વાક્ય સ્વરૂપે લખવાનું છે, તો વાક્ય આપણે બનાવ્યું ઇટ ઇઝ અ ગન। હંમેશા જ્યારે વોટથી પ્રશ્ન પૂછે તેનો જવાબ અહીંયા તમને ઇટથી આપવાનો કીધો છે, તો જવાબ લખ્યો ઇટ ઇઝ અ ગન, અને ગન શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવ્યું। એવી રીતે વોટ ઇઝ ધેટ, તો અહીંયા આપ્યું છે તમને હેન, હેન એટલે મરઘી, તો ઇટ ઇઝ અ હેન, તે મરઘી છે। પછીનો પ્રશ્ન વોટ ઇઝ ધેટ, કૌંસમાં આપી દીધો બેટ, તો ઇટ ઇઝ અ બેટ, તે બેટ છે। પછી કૌંસમાં શબ્દ આપ્યો છે બુક, કે પેલું શું છે, તેનો જવાબ આપ્યો ઇટ ઇઝ અ બુક, તે ચોપડી છે। પછી આપ્યું છે વોટ ઇઝ ધેટ, પહેલું શું છે,
કૌંસમાં શબ્દ આપ્યો છે તમને કી એટલે કે ચાવી, તો લખ્યું ઇટ ઇઝ અ કી. ઓકે, ચલો બોલીએ પહેલેથી. ઇટ ઇઝ અ હેન્ડ, ઇટ ઇઝ અ બેટ, ઇટ ઇઝ અ બુક, ઇટ ઇઝ અ કી. પાંચમો પ્રશ્ન, નીચેના ચિત્રો પરથી નમૂના મુજબ બે બે વાક્યો લખો. ચિત્રો આપી દીધા તમને, કેટલા આપ્યા છે ચિત્રો? તો કે ફોર, ચાર ચિત્રો આપ્યા છે. પહેલું ઉદાહરણ છે કે વોટ ઇઝ ધેટ. ચિત્રમાં આપણને દેખાય છે કે ચિત્રમાં ડબ્બો છે, તો ડબ્બાનું અંગ્રેજી આપણને ખબર છે કે ટીન, તો આપણે લખીશું ઇટ ઇઝ અ ટીન, એટલે કે ડબ્બો, તે ડબ્બો છે. એવી રીતે બીજું ચિત્ર તમને કોનું આપ્યું છે? નેટનું. પ્રશ્ન શું છે? વોટ ઇઝ ધેટ? તો જવાબ આપણે બોલીશું તે જાળી છે, એનું અંગ્રેજી શું થાય? ઇટ ઇઝ અ નેટ. ઓકે, પછી ચિત્ર આપ્યું છે તમને વેનનું. વોટ ઇઝ ધેટ? ચિત્રમાં દેખાય છે વેન છે, ઇટ ઇઝ અ વેન, તે વાન છે. પછી ચિત્ર આપ્યું છે તમને ઉંદરનું. વોટ ઇઝ ધેટ? પેલું શું છે? એનો જવાબ લખ્યો ઇટ ઇઝ અ રેટ, તે ઉંદર છે. તો આવી રીતે પ્રશ્નોના જવાબ લખવાના છે તમારે. પરીક્ષામાં આવું પણ પૂછાય છે, તો આપણને આવડવું જોઈએ કે ચિત્ર જો આપેલું હોય અને આવો નમૂનો આપ્યો હોય તો આપણે ચિત્ર ઓળખીને એનો સ્પેલિંગ યાદ રાખીને લખવાનું છે. પછીનું ચિત્ર આપ્યું છે તમને ગનનું, તો કે વોટ ઇઝ ધેટ? તો આપણે જવાબ લખ્યો ઇટ ઇઝ અ ગન, એટલે કે તે બંદૂક છે. પછીનું ચિત્ર છે વોટ ઇઝ ધેટ, એટલે કે ટેપ, નળનું ચિત્ર છે. તો જવાબ લખ્યો ઇટ ઇઝ અ ટેપ, તે નળ છે. ઠીક છે, તો ટોટલ તમારે આવી રીતે પાંચ કે છ વાક્યો બનાવવાના છે. ચિત્રો ઓળખીને બનાવી દેજો. પ્રશ્ન પણ આપણે બનાવવાનો છે, એનો જવાબ પણ લખવાનો છે. હવે પછીનો પ્રશ્ન, જોડકા જોડવાના છે. તો ગન એટલે બંદૂક, વોટ એટલે શું, અને ધેટ એટલે પેલું. તો જુઓ, અહીંયા ગન એટલે બંદૂક સાથે જોડવાનું, વોટ એટલે શું, એન્ડ ધેટ એટલે પેલું. એવી રીતે અહીંયા આપ્યું છે ટેપ એટલે નળ, તો નળ સાથે જોડો. રેટ એટલે ઉંદર, અને નેટ એટલે જાળી. તો જોડકા પણ એક્ઝામમાં પૂછાય છે તો જોડી દેજો. ક્વેશ્ચન નંબર 7, ખૂટતા મૂળાક્ષર લખવાના છે. પહેલામાં આપ્યું છે તમને બી એ ટી, ખાલી જગ્યામાં આવશે એ, બેટ એટલે બેટ. બીજામાં આવશે ટી એચ એ ટી, ખાલી જગ્યામાં આવશે એ, ધેટ એટલે પેલું. નંબર 3માં આવશે આઈ, ખાલી જગ્યામાં ટી આઈ એન, ટીન એટલે ડબો. પછીની ખાલી જગ્યામાં આવશે ઈ, એન ઈ ટી, નેટ એટલે જાળી. અને લાસ્ટમાં આવશે ડબલ્યુ એચ એ ટી, વોટ એટલે શું. આમાં ઈ આવશે જવાબમાં અને આમાં એ આવશે. ઓકે, તો આ પ્રશ્ન નંબર 7 કમ્પ્લીટ કરી દેજો. તો જુઓ, તો આજે કેટલું ભણ્યા આપણે? કે ટોટલ 7 ક્વેશ્ચન કર્યા આપણે. ઠીક છે, તો આ સાતે સાત ક્વેશ્ચન સમરસ પોથીમાં તમારે કમ્પ્લીટ કરવાના છે. એ સાથે જ આપણો પહેલા સત્રનો પૂરેપૂરો સિલેબસ પૂરો થઈ જાય છે. યુનિટ નંબર 12 થોડું લાંબુ છે અને થોડું હાર્ડ પણ છે, પણ ઇમ્પોસિબલ નથી. આપણે વાંચીશું અને વિડીયો શાંતિથી સાંભળીશું. એ પણ બે વાર આવશે. જો એક સમરસ પોથીનો, સોરી, એક તમારી સરળ અંગ્રેજીનો અને એક સમરસ પોથી, એટલે બે વાર જ્યારે કોઈપણ બાળક કોઈપણ વિદ્યાર્થી સાંભળે અને વાંચે તો એને આવડી જાય. અને આ થોડું આપણા માટે નવું છે, એટલે પ્રેક્ટિસ જોશે. તો તમારે આ બધું જ રફ બુકમાં લખવાનું છે અને સમરસ પોથીમાં એમ બે વાર યુનિટ નંબર 12 આખું કમ્પ્લીટ લખવાનું રહેશે અને પાકું કરવાનું રહેશે. તો હવે રિવિઝન વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો, તમારું ધ્યાન રાખો, આવજો, ટેક કેર.